નમસ્કાર દર્શક મિત્રો, હું કવિન જાની અને સત્યડીના ખાસ શો ફિલ્મી ફિલ્મોની આમાં તમારું સ્વાગત છે. તાજેતરમાં જ મહેશ બાબુનું બોલિવૂડને લઈને એક વિવાદિત નિવેદન સામે આવ્યું હતું. તેમનું કહેવું છે કે હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રી તેમને અફોર્ડ નહીં કરી શકે અને તેથી તેઓ હિન્દી ફિલ્મોમાં કામ નથી કરી રહ્યા. આના ઉપર એક વાત નવી સામે આવી છે કે તેલુગુ સુપરસ્ટાર મહેશ બાબુ પોતાની જબરદસ્ત સ્ટાઇલના કારણે ચર્ચાનો વિષય બની રહ્યા હતા. હવે એકવાર આ ફિલ્મથી હેડલાઇન સમા છે. માહિતી આવી રહી છે કે હાલમાં જ એક બોલિવૂડ ફિલ્મ મેકરની આ પ્રોજેક્ટ માટે સંપર્ક કરવામાં આવ્યો હતો, પરંતુ અભિનેતાએ તેનો ઇનકાર કરી દીધો હતો. કારણ કે એવું માનવામાં આવે છે કે તે RRR ડિરેક્ટર રાજા મૌલીની ફિલ્મથી હિન્દી બેલ્ટમાં ડેબ્યુ કરશે. બોલિવૂડ લાઇફના અહેવાલો અનુસાર મહેશ બાબુ SS રાજમૌલીની આગામી પેન ઇન્ડિયા પ્રોજેક્ટમાં જોવા મળી શકે છે. આ ઉપરાંત આ ફિલ્મમાં મહેશ બાબુ અભિનેત્રી આલિયા ભટ્ટ સાથે રોમાન્સ કરતા જોવા મળશે. તે જ સમયે થોડા સમય પહેલા માહિતી દક્ષિણ ફિલ્મોના વિવેચક અને ઓવરસીઝ બોર્ડના સભ્યોએ તેમના ટ્વિટર હેન્ડલ પર શેર કરી હતી. રિપોર્ટમાં દાવો કરવામાં આવ્યો છે કે આ પ્રોજેક્ટને ધ્યાનમાં રાખીને મહેશ બાબુની આગામી ફિલ્મ સરકારવાળી પટ્ટાને હિન્દીમાં રિલીઝ કરવામાં આવી નથી. મહેશ બાબુ અને આલિયા ભટ્ટ પ્રોજેક્ટની સ્ક્રિપ્ટ પર હાલમાં કામ ચાલી રહ્યું છે. એકવાર સ્ક્રિપ્ટ તૈયાર થઈ જાય ત્યારબાદ ફિલ્મને પ્રી વિઝ્યુલાઇઝેશન અને પ્રી પ્રોડક્શનમાં જવા માટે લગભગ 8-1 મહિના જેટલો લાંબો સમય લાગી શકે છે, જેના કારણે એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે આ વર્ષના અંત સુધીમાં આ પ્રોજેક્ટ શરૂ થઈ જશે. જ્યાં સુધી મહેશ બાબુ તેમના આવનારા તમામ પ્રોજેક્ટનું શૂટિંગ પૂર્ણ કરી લે ત્યાં સુધી આ પ્રોજેક્ટ ત્યારબાદ શરૂ થશે. તે જ સમયે જો આપણે તેમના વર્કફ્રન્ટ વિશે વાત કરીએ તો ટૂંક જ સમયમાં તેમની વિક્રમ શ્રીનિવાસન ફિલ્મ SS MB 28માં પણ જોવા મળશે, જો કે આ ફિલ્મની મૂળ શીર્ષકની હજુ સુધી જાહેરાત કરવામાં આવી નથી. તેમણે ગયા મહિને આ ફિલ્મનું શૂટિંગ શરૂ કર્યું હતું. તો આજના વિડીયોમાં આટલું જ. આવા બીજા વિડીયો જોવા માટે જોતા રહો ફિલ્મી ફિલ્મોનિયા સત્યડે ન્યૂઝ. જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો, અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com આઝાદી સમાચારોની.